वडाप्रधान नरेन्द्र मोदी ना रोड शो में जे अमदावाद में आयोजन करवामां आव्युं छे, ज्यां मोटी संख्या में लोकोनी भीड़ जोवा मळी रही छे। वडाप्रधान नरेन्द्र मोदी चूंटणी लक्ष्य आ प्रचार करता होय तेना भागरूपे आ रोड शो नुं आयोजन करवामां आव्युं छे। अमदावाद में 38 किलोमीटर सौथी लांबो रोड शो नरेन्द्र मोदी योजायो छे, कि ज्यां वडाप्रधान नरेन्द्र मोदी लोकोनुं अभिवादन झीलता नजरे पड़ी रह्या छे। अने आगामी तो वडाप्रधान नरेन्द्र मोदी रोड शो अत्यारे अमदावाद में फरी रह्यो छे, ज्यारे घाटलोडिया विस्तार में पहोंच्यो छे, कि ज्यांथी पसार थई रह्यो छे। अमदावाद में वडाप्रधान नरेन्द्र मोदी रोड शो घाटलोडिया विस्तार में पसार थई रह्यो छे, कि ज्यां घाटलोडिया विस्तार स्थानिको पण त्यां मोटी संख्या में उपस्थित जोवा मळी रह्या छे। रोड की बंने बाजू लोकोनी भारे भीड़ एकठी थती जोवा मळी रही छे, लोकोनी जनमेदनी अत्यारे उपस्थित जोवा मळे छे रोड शो में। अने जेमां लोको जे उपस्थित छे तेमनुं वडाप्रधान नरेन्द्र मोदी द्वारा अभिवादन झीलवामां आवी रह्युं छे। तो आपने जणावी रहीए कि घणा लोको विचार करता जोवा मळे छे कि अमदावाद में भव्य रोड शो नुं आयोजन शा माटे करवामां आव्युं छे। पण आगामी जे बीजा तबक्कानी चूंटणीनुं मतदान थवानुं छे तेमां 14 જિલ્લાની બેઠકો પર મતદાન થવાનું છે, ત્યારે વધુ ને વધુ લોકો મતદાન કરે તેના માટેના પ્રયાસોના ભાગરૂપે પણ આ રોડ શોને જોવામાં આવી રહ્યું છે। તો ઘણા લોકો માની રહ્યા છે કે ચૂંટણી પ્રચારના ભાગરૂપે અત્યારથી બીજા તબક્કાના મતદારો વધુમાં વધુ મતદાન મથક સુધી પહોંચે તેના ભાગરૂપે ચૂંટણી પ્રચાર પણ કરવામાં આવી રહ્યો છે, જેની શરૂઆત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે। બીજા તબક્કાના ચૂંટણી પ્રચાર અર્થે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે। तो जो बीजा तबक्का में मतदान प्रक्रिया धराशे तेमां 14 जिल्लानो समावेश करवामां आव्यो छे, त्यारे बाकी रहेली जे बैठकों आज प्रथम तबक्का में 89 बैठकोनुं मतदान करवामां आव्युं हतुं, के जेमां मतदानना आंकड़ा पण घणा ओछा जोवा मळ्या हता। अने त्यारबादथी लईने जेवुं मतदान पूर्ण थाय छे त्यारे वडाप्रधान नरेन्द्र मोदीनो रोड शोनी शरूआत करवामां आवी हती। अमदावादमां सौथी मोटो रोड शो एटले के 38 किलोमीटरनो आ रोड शोनुं आयोजन करवामां आव्युं छे, परंतु भारतीय जनता पार्टीना नेता के प्रवक्ता कही रह्या छे कि आ पुष्पांजलि अर्पण करवानो कार्यक्रम छे, आ मात्र रोड शो नथी। परंतु आप जोई रह्या छो ते प्रमाणे कि रोड शो दरमियान ज्यां पण महान विभूतिओनी प्रतिमा जोवा मळती होय त्यां वडाप्रधानशीनो रोड शो जे छे ते त्यां रोकातो होय छे, अने वडाप्रधान नरेन्द्र मोदी त्यां पुष्प अर्पण करता नजरे पड़ता होय छे, पुष्पांजलि अर्पण करता पण नजरे पड़ता होय छे। अने તેમ તેમ ધીમે ધીમે આ રોડ શોને આગળ ધપાવવામાં આવી રહ્યો છે, ત્યારે ઘાટલોડિયા વિસ્તારમાંથી પસાર થતો આ રોડ શો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો, કે રોડની બંને બાજુ પણ खास बंदोबस्त गोठवामां आव्यो छे, त्यारे बंने बाजू लोकोनी जनमेदनी मोटी संख्यामां जोवा मळी रही छे। लोको नरेन्द्र मोदीनी झलक जोवा माटे पण रोड रस्ता पर उपस्थित जोवा मळी रह्या होय, त्यारे साथे साथे वडाप्रधान नरेन्द्र मोदीनी छबी जे छे ते एक स्टार प्रवक्ता तरीके अत्यारे गुजरातमां विधानसभानी चूंटणी माटे छे, स्टार प्रचारक तरीके तेओ रोड शोनुं आयोजन करी रह्या छे। અને રોડ શો દરમિયાન પણ તેઓ જ્યારે ઘણી બધી વિભૂતિઓ જે મહાન વિભૂતિઓની પ્રતિમા છે ત્યાં પુષ્પાંજલિ અર્પણ કરતા નજરે પડતા હોય તે પ્રકારનું આયોજન અમદાવાદમાં કરવામાં આવ્યું છે। તો અમદાવાદમાં સૌથી મોટા રોડ શો 38 કિલોમીટરનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, કે જ્યાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે। અને એવામાં લોકોની ભીડ વચ્ચેથી આ રોડ શો પસાર થઈ રહ્યો છે, ઘાટલોડિયા વિસ્તારથી પસાર થતો આ રોડ શો નજરે પડી રહ્યો છે, જેમાં અમદાવાદના મોટાભાગના વિસ્તારોને આમાં કવર કરવામાં આવી રહ્યા છે, કે જ્યાં રોડ શો દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકોનું અભિવાદન ઝીલી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે। તો ઘણી જગ્યાએ ચોક વિસ્તારની અંદર પણ મહાન વિભૂતોની જે પ્રતિભા છે તે પ્રતિભાઓને પુષ્પાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી, અને ત્યાંથી પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે લોકોનું અભિવાદન ઝીલતા નજરે પડ્યા હતા। ત્યારે આપ જોઈ રહ્યા છો કે પૂરતા સુરક્ષા બંદોબસ્ત વચ્ચે એક બાજુ ગુજરાતમાં પહેલા તબક્કાનું મતદાન જેવું પૂર્ણ થાય છે, ત્યારે બીજી બાજુ બીજા તબક્કાનું મતદાન શરૂ થાય તે પહેલાં જ જે સમય બાકી છે તે સમયનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવામાં આવી રહ્યો છે। બીજેપી દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે, જેની શરૂઆત કરવામાં આવી છે, અને ભારતીય જનતા પાર્ટીના સ્ટાર પ્રચારક એવા નરેન્દ્ર મોદી દ્વારા આ જે ચૂંટણી સભા આયોજવામાં આવતી હોય છે તેના પહેલાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે। ત્યારે હજી નજીકના સમયમાં જ્યારે 2 દિવસની ગુજરાતની મુલાકાતે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તે દરમિયાન ઘણા રોડ શો અને સભાઓ પણ સંબોધવામાં આવનાર છે, જેના ભાગરૂપે આજે પ્રચારની શરૂઆત કરવામાં આવી છે। ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રોડ શોનું આયોજન અમદાવાદમાં કરવામાં આવ્યું છે, કે જ્યાં દરેકે દરેક વિસ્તારમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પોતાના મોબાઈલની લાઇટ ચાલુ રાખીને ત્યાંથી મોબાઈલમાં કેમેરામાં કંડારતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ નજરે પડી રહ્યા છે, અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ટોપી અને ખેસ પહેરીને હાજર જોવા મળી રહ્યા છે। એવામાં સ્થાનિક જે તે વિસ્તારમાંથી વડાપ્રધાનનો રોડ શો નીકળી રહ્યો છે ત્યાંથી વડાપ્રધાન ખુલ્લી તેમની જે ગાડી છે તેમાંથી ઊભા રહીને તેઓ લોકોનું અભિવાદન ઝીલતા નજરે પડી રહ્યા છે। ત્યારે મોટી સંખ્યામાં દરેકે દરેક વિસ્તારમાં લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઝલક જોવા માટે જાણે ઉપસ્થિત થયા હોય એવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે જાણે લોકો ઉપસ્થિત થયા હોય તે પ્રકારનું દ્રશ્ય નજરે પડી રહ્યું છે। અને આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ રોડ શો 38 કિલોમીટરનો મેગા રોડ શોનું આયોજન, કે જ્યાં ગાડીમાંથી તેઓ પોતાના કાફલા સાથે ત્યાંથી પસાર થઈ રહ્યા છે,
અને તેઓ લોકોનું અભિવાદન ઝીલતા નજરે પડી રહ્યા છે। ત્યારે ચૂંટણી પ્રચારના ભાગરૂપે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે 2022 થી વિધાનસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે જાણે કે બહુ મોટો પડકાર સાબિત થતી હોય તેવું ઘણીવાર સંકેત અને સૂચનો પણ મળતા નજરે પડી રહ્યા છે। આપણે જણાવીએ કે 2017માં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ચૂંટણી દરમિયાન મોટા પ્રમાણમાં રોડ શો અને રેલીઓ યોજવામાં આવી હતી, પરંતુ 2022માં 2017ની સરખામણીમાં પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે। ઓછા પ્રમાણમાં રેલીઓ યોજવામાં આવી છે। 2022ની ચૂંટણીમાં અંદાજિત 27 આસપાસ સભાઓ ગજવામાં આવી હોય તેવી વિગતો પણ મળી રહી છે, ત્યારે 2017ની સરખામણીમાં સભાઓ ઓછી ગજવામાં આવી છે। પણ તેમ છતાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સ્ટાર પ્રચારક તરીકે સભાઓ ગજવામાં આવતી હોય ત્યારે રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું હોય છે, એમાં બીજા તબક્કાની બેઠકો માટે લોકોને વધારે પ્રભાવિત કરી શકાય તેવા પ્રયાસોના ભાગરૂપે નરેન્દ્ર મોદી દ્વારા રોડ શોનું આયોજન જે કરવામાં આવ્યું છે તે અમદાવાદમાં કરવામાં આવ્યું છે। આપણે જણાવીએ કે બીજા તબક્કામાં જિલ્લા જે 14 જિલ્લા છે તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે। તે 14 જિલ્લાની મોટાભાગની બેઠકો પર મતદાન થવાનું છે, ત્યારે એ મતદાનમાં વધુ ને વધુ લોકો પહેલાં જે તબક્કામાં મતદાન થયું તેના કરતાં વધારે મતદાન કરવા માટે લોકો મતદાન મથક સુધી પહોંચે તેવા દરેક કાર્યકર્તાઓ નેતાઓ પણ અપીલ કરતા નજરે પડતા હોય અને એના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અપીલ કરતા નજરે પડી રહ્યા છે। રોડ શોના માધ્યમથી તેઓ એક સંકેત પણ આપી રહ્યા છે, જાણે કે જીતનો જશ્ન મનાવતા હોય તેવા દ્રશ્યો અત્યારે રોડ શો દરમિયાન ઊભા થતા નજરે પડી રહ્યા છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોમાં પૂરતો બંદોબસ્ત, તેમનો કાફલો અત્યારે મોટી સંખ્યામાં ત્યાંથી પસાર થઈ રહ્યો છે। આ રોડ શો દરમિયાન લોકોનું અભિવાદન ઝીલતા નજરે પડી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી। એક બાજુ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં પ્રચાર પ્રસાર કરી રહી છે, જેની શરૂઆત કરવામાં આવી રહી છે। પહેલા તબક્કાના મતદાન બાદ બીજા તબક્કાના મતદાનના મતદારોને રીઝવવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે જે અંતર્ગત અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, કે જ્યાં આપ જુઓ જે દરેક વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હોય ત્યારે રોડ શો દરમિયાન જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાફલો પસાર થઈ રહ્યો છે ત્યારે મોટી સંખ્યામાં લોકો રોડની બંને બાજુ ઉપસ્થિત રહીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઝલક મેળવવા માટે ત્યાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે। લોકો જાણે આવકારતા હોય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેવા આ દ્રશ્યો નજરે પડી રહ્યા છે। તો સમગ્ર રૂટ પર પૂરતો બંદોબસ્ત સાથે આ રોડ શોનું જે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે દરેક વિસ્તારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લોકો આવકારી રહ્યા છે। વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકોનું અભિવાદન ઝીલવામાં આવી રહ્યું છે, ત્યારે મોટા પ્રમાણમાં જનમેદની પણ આ રોડ શોમાં ઉપસ્થિત જોવા મળી રહી છે। એક બાજુ આ રોડ શોને સફળ સાબિત કરવા માટેના ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા